પરેશભાઈને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. કોઈ મિત્રને સારું ટ્રેક્ટર લેવાનું હોય, ન્યૂ હોલેન્ડ ઓઇલ બ્રેક વાળું ટ્રેક્ટર લેવાનું હોય, ઓઇલ બ્રેક અને પાવર સ્ટેરિંગ વાળું, તે પણ સાવ વ્યાજબી ભાવે, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. અને ફૂલ સાચવેલું, એક હાથે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ ટ્રેક્ટરની, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3032, તમે વિડીયો અંદર જોઈ શકો છો. પરેશભાઈને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો 2023ના મોડલનું આ નવું ટ્રેક્ટર, અને એક જ હાથે ચાલેલું છે. માત્ર ને માત્ર 690 કલાક જેન્યુન ચાલેલું આ ટ્રેક્ટર કમ્પ્લેટ અત્યારે 100% કન્ડિશનમાં. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% પેટી પેક આખું એન્જિન, અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું શોરૂમ પીસ છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં પરેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પરેશભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર પાવર સ્ટેરિંગ છે અને ઓઇલ બ્રેક જોવા મળશે. અને બેટરી સારી નવી જ છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી સારા, ટાયર કંપનીના છે એકદમ સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત 4,80,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે. હવે ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે ભાવનગર, તાલુકો છે પાલીતાણા, અને માયધાર ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના ઓનર પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે પરેશભાઈના, અને તેમના નંબર 95 7 44 વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.